હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં કેટલીક જગ્યાએ પવનનું જોર પણ જોવા મળી રહ્યું છે। જૂનાગઢના ગિરનાર પર્વત પર પવનની ગતિ તેજ જોવા મળી। પવનની ગતિ વધતા રોપવે બંધ કરવાની ફરજ પડી છે। પગથિયા પરથી ગિરનાર ચડતા યાત્રિકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે પવન વધુ હોવાને કારણે રોપવે બંધ કરી દેવાયો છે। પવનની ગતિ ધીમી પડતા રોપવેને શરૂ કરવામાં આવશે। ત્યારે સંવાદદાતા વિજયસિંહ ફોન લાઈન પર જોડાયેલા છે। વિજય, ગિરનાર પર પવનની ગતિના કારણે રોપવે બંધ કરાયું છે, શું પરિસ્થિતિ? ચોક્કસથી દીપાલી, જણાવી દઉં તો જે રીતે હવામાન ખાતાની જે આગાહી છે તે મુજબ છેલ્લા 2-3 દિવસથી જે પવનની ગતિ વધુ તેજ થઈ છે અને ગિરનાર પર જ્યારે પવનની ગતિ વધુ તેજ થતા ત્યારે રોપવે બંધ કરવાની જ્યારે ફરજ પડી છે। મોટી સંખ્યામાં જ્યારે યાત્રિકો પણ દર્શન કરવા આવ્યા છે કે આવતીકાલે જ્યારે અંબાજી માતાજીનો પ્રાગટ્ય દિવસ છે ત્યારે મોટી સંખ્યામાં આવતા સીડી ઉપરથી ચડતા જે પ્રવાસીઓ છે તેમને પણ વધુ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને રોપવે દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે પવનની ગતિ ધીમી પડતા રોપવે શરૂ કરવામાં આવશે, બાકી રોપવે બંધ રાખવામાં આવશે। જી દીપાલી। જી વિજયસિંહ, આભાર માહિતી આપવા બદલ। તો ગિરનાર પર્વત પર પવનની ગતિ વધુ હોવાને કારણે રોપવેને બંધ કરવામાં આવ્યો છે, જેથી ત્યાં જે યાત્રીઓ પહોંચી રહ્યા છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે। પવનની ગતિ ધીમી થતાં જ રોપવેને ફરી શરૂ કરવામાં આવશે।